પળે પળના સમાચાર જોવા માટે જીટીવી ગુજરાત ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. જોતા રહો જીટીવી ગુજરાત ન્યૂઝ. કોરોના મહામારી સામે 21 દિવસના લોકડાઉનને પગલે કાલાવાડ તાલુકાના ગામોમાં પ્રથમ નાગરિક સમાનેવા સરપંચ તથા તલાટી કમ મંત્રી દ્વારા માસ્ક તેમજ સેનિટાઇઝરની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. કોરોના વાયરસની મહામારી વૈશ્વિક ગંભીર રૂપ ધારણ કરી ચૂકી છે. હાલમાં પણ તેના અનેક કેસ નોંધાઈ ચૂક્યા છે. તેવા સમયમાં મહામારીમાં માસ્ક અને સેનેટાઇઝરની અછતનું નિર્માણ થયું છે. સમયાંતરે તંત્ર દ્વારા વસ્તુઓની અછત નિવારવાના પ્રયાસ થઈ રહ્યા છે. ગામના પ્રાથમિક નાગરિક સમાન સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોરોનાની વૈશ્વિક મહામારીને લઈને સ્વચ્છતા જાળવવા માટે તેમજ ઘરે રહેવાની અપીલ કરવામાં આવી. સાથે સરપંચે સૌને કલમ 144ના અમલમાં સહકાર આપવા માટે પણ વિનંતી કરી છે. ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે. 14 એપ્રિલ સુધી જનતા કર્ફ્યુનો આદેશ સરકાર દ્વારા હોવાથી તેનો અમલ કરવા માટેની અપીલ કરાઈ છે. નવાગામ ગ્રામ પંચાયત તરફથી કુટુંબ દીઠ એક સેનેટાઇઝર અને વ્યક્તિ દીઠ માસ્કનું વિતરણ કરવામાં આવેલ છે. મોદી સાહેબના આહવાનનું પાલન કરવામાં આવેલ છે. હર્ષલ ખંડડિયા, જીટીવી ન્યૂઝ, જામનગર.